हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं रवामांथी बनती इडलीनुं इंस्टंट प्रीमिक्स और नारियेळनी चटनी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो इंस्टंट इडली बनाववा माटे मैं ही 1 कप जाडो रवो लीधो छे। जे आपणे उपमा बनावीए एमां रवो वापरीए ए छे। हवे आपणे आ रवाने शेकवानो छे। तो सौप्रथम एक कढ़ाईमां आपणे 1 टेबल स्पून जेटલું तेल गरम करीशुं અને તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ તતડે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ। ત્યારબાદ આ ઇન્સ્ટન્ટ ઇડલી પ્રીમિક્સ બનાવીએ એમાં ચણાની દાળ અને અડદની દાળ પણ વપરાતી હોય છે તો એ ઉમેરીશું। ત્યારબાદ મીઠા લીમડાના પાન, 1 તીખું લીલી મરચી છે અને મેં ઝીણી સમારી લીધી છે એ ઉમેરી દેશું અને ત્યારબાદ 4 થી 5 કાજુના ટુકડા છે અને આ બધી વસ્તુને 1 મિનિટ માટે આપણે સોતે કરી લેવાનું છે જેનાથી બંને વસ્તુ થોડી ક્રિસ્પી થઈ જાય। હવે આપણે જે રવો લીધો છે એને ઉમેરી દેશું અને ત્યારબાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એને 3 થી 4 મિનિટ માટે શેકી લેવાનો છે। વધારે વાર શેકવાની જરૂર નથી। તો 3 થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે ને રવો સરસ રીતે શેકાઈ ગયો છે। હવે ગેસ બંધ કરી દેશું અને ત્યારબાદ આ જે મિશ્રણ છે એને એકદમ ઠંડુ કરી લેવાનું છે અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ તમે એરટાઇટ કન્ટેનરમાં ને ભરીને રાખી શકો છો। તો આપણું આ ઇન્સ્ટન્ટ ઇડલી બનાવવા માટેનું પ્રીમિક્સ તૈયાર છે। તમે એને 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। અત્યારે હું એક વાસણમાં કાઢી અને એને ઠંડુ કરી લઈશ। ત્યારબાદ આપણે આમાંથી ઇડલી બનાવીશું। ઇડલી બનાવતા પહેલાં આ મિશ્રણને એકદમ ઠંડુ કરવું ખૂબ જ જરૂરી છે। એ વસ્તુ ખાસ યાદ રાખવી। જ્યાં સુધી આ મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે આની સાથે સર્વ કરવાની નાળિયેરની ચટણી બનાવીએ। તો એની માટે મેં અહીં એક પ્લેટમાં કોથમીરના પાન, દાળિયાની દાળ, લસણ, આદુ, મીઠા લીમડાના પાન, ટોપરું અને 2 તીખી મરચી લીધી છે। આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં લઈ લઈશું। અહીં તમે ઈચ્છો તો ડુંગળી ઉમેરી શકો। મેં અત્યારે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો। હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ગ્રાઇન્ડ કરવા માટે પાણીનો ઉપયોગ નહીં કરીએ પણ 3 ચમચા જેટલું દહીં એડ કરવાનું છે અને ત્યારબાદ એકદમ ફાઇન એને પીસી લેવાનું છે। તો આપણી આ નાળિયેરની ચટણી તૈયાર થઈ ગઈ છે। આપણે એને બોલમાં કાઢી લઈએ અને ત્યારબાદ એનો વઘાર કરીશું। તો વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી દેવાના। તો આપણો આ વઘાર તૈયાર છે જેને આપણે ચટણીમાં એડ કરીને મિક્સ કરી દઈશું। તો આપણી આ કોકોરેટ ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને જે મિશ્રણ આપણે રોસ્ટ કરીને તૈયાર કર્યું હતું એ જોઈ લઈએ। તો એકદમ ઠંડુ થઈ ગયું છે। તો હવે આપણે આમાંથી બનાવીશું ઇન્સ્ટન્ટ ઇડલી। તો તમે જોઈ શકો છો હાથમાં અડી શકાય એવું છે। આ મિશ્રણ છે એને તમે 15 થી 20 દિવસ સુધી ઘરે સ્ટોર કરી શકો છો। અત્યારે ઇડલી બનાવવા માટે મેં 1 કપ જેટલું ખાટું દહીં લીધું છે। જે કપના માપથી તમે રવો લ્યો એ જ કપના માપથી દહીં લેવાનું અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ 1 કપમાં આપણે થોડું પાણી એડ કરીશું, લગભગ અડધા કપ જેટલું અને એ પણ આપણે આમાં એડ કરી દઈશું। હંમેશા જ્યારે પણ તમે બેટર બનાવો ત્યારે થોડું મિશ્રણ છે આવી રીતે ઢીલું રાખવું કારણ કે રવો છે ફૂલતો હોય છે તો એ થોડું કઠણ પાછળથી થઈ જ જશે। હવે આપણે અત્યારે ઢાંકણ ઢાંકીને એને 15 થી 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ એમાંથી ઇડલી બનાવીશું। તો 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં મિશ્રણ થોડું કઠણ થઈ ગયું છે અને રવો સારી રીતે ફૂલી ગયો છે। તો બસ હવે આપણે આમાં ઇડલી બનાવવા માટે ઈનો એડ કરીશું। અત્યારે આપણે 1 કપ રવાની ઇડલી બનાવી રહ્યા છીએ તો 1 પાઉચ છે અત્યારે આમાં જોઈશે અને આની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ વાપરી શકો અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું લીંબુનો રસ છે ઈનોને સારી રીતે એક્ટિવેટ કરે છે। હવે આ બધી વસ્તુને 1 મિનિટ માટે સારી રીતે ફેટી લેવાની છે જેનાથી જે ઈનો છે એના બબલ્સ છે એ ક્રિએટ થશે જેનાથી આપણી ઇડલી છે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે અને તમે જોઈ શકો છો ખીરું એકદમ ડબલ થઈ ગયું છે। તો આપણું આ ઇન્સ્ટન્ટ ઇડલી માટેનું ખીરું તૈયાર છે। હવે આપણે આમાંથી ઇડલી બનાવીએ। તો અહીં મેં ઇડલીનું સ્ટેન્ડ છે એને તેલથી ગ્રીસ કરી લીધું છે જેમાં આપણે ઇડલીનું બેટર આવી રીતે રાખી દઈશું અને આ ઇડલીને સ્ટીમ કરતાં પહેલાં એક વખત આવી રીતે ટેપ કરી લેવી અને હવે આપણે સ્ટીમરમાં એને હાઈ ગેસની ફ્લેમ પર 15 થી 20 મિનિટ માટે સ્ટીમ કરવાની છે અને સ્ટીમ થઈ જાય ત્યારબાદ આપણે એને ચેક કરીશું। તો 15 થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હવે આપણે ઇડલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો ઇડલી સરસ રીતે ફૂલી ગઈ છે। તો જે આપણે ટ્રેડિશનલ રીતથી દાળ ચોખાની ઇડલી બનાવીએ છીએ એ રીતથી ન બનાવવા માંગતા હોય તો ઇન્સ્ટન્ટ ઇડલી પ્રીમિક્સ તૈયાર કરીને તમે આ ઇડલી છે ગમે ત્યારે બનાવી શકો। અને જો તમારે દાળ ચોખાવાળી ઇડલીની રેસીપી જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક રાખી છે, તમે ચેક કરી શકો છો। હવે આપણે આ ઇડલી છે એને 5 થી 10 મિનિટ માટે ઠંડી થવા દઈશું અને ત્યારબાદ એને ડીમોલ્ડ કરીશું। તો ઇડલી છે એકદમ ઠંડી થઈ ગઈ છે। હવે આપણે એને છરીની મદદથી કાઢી લઈએ। તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી નીકળી જાય છે। તો આપણી આ ઇન્સ્ટન્ટ ઇડલી તૈયાર થઈ ગઈ છે।
તમને નજીકથી પણ બતાવ્યું હતું, એકદમ સોફ્ટ બની છે. વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે પણ મેં તોડીને પણ બતાવી હતી. તો આપણી આ ઇન્સ્ટન્ટ ઇડલી અને નાળિયેરની ચટણી છે સર્વ કરવા માટે તૈયાર છે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ દઈ શકો છો અને સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.